Dharampur town pulsated with an inexplicable energy to witness the majestic Shobhayatra. The grand chariot of Lord Mahavir, five chariots with Pratimaji's Param Kripaludev and Pujya Gurudevshri's chariot marked the crowning glory of the procession. The long procession of devotees spread over several kilometers, sang, swayed, danced to proclaim the glory of Param Kripaludev. Various incidents of Param Kripaludev's life, portraying his constant abidance in the self, were depicted as stations along the way. Shiva Karanam
श्रीमद् राजचंद्र वचनामृत पत्रांक 875 ओम परम कृपालु मुनिवर्यना चरण कमलमा परम भक्ति ती सविनय नमस्कार प्राप्त थाय। अहो सत्पुरुषना वचनामृत मुद्रा अने सत्समागम सुषुप्त चेतन ने जागृत करनार वर्ती वृत्ति ने स्थिर राखनार दर्शन मात्र थीपन निर्दोष अपूर्व स्वभाव ने प्रेरक स्वरूप प्रतीति अप्रमत्त संयम अने पूर्ण वितराग निर्विकल्प स्वभाव ना कारणभूत छेले अयोगी स्वभाव प्रकट करी अनंत अव्याबाद स्वरूप मा स्थिति करावनार त्रिकाल जयवंत वर्तो ओम शांति शांति शांति। क्या सुधी ब्रह्म रहीशु क्या सुधी क्षण बंगूर मा भटकता रहीशु क्या सुधी इंद्रधनुषना मोहमा पड़या रहेशु क्षणभंगूर ने क्षणभंगूर जानवू ए शाश्वत प्रत्ययनो पहलू पगलू छे असार ने असार जानवू ए सारना द्वार खोली आपे छे गमे तेटला भयभीत थईए मृत्यु थी परंतु मृत्यु निश्चित छे शरीर क्षणभंगूर छे तमे निर्भय हो के भयभीत हो
मृत्यु निश्चित छे। आग पानी नहीं बनी सके, क्षणभंगुर कदी शाश्वत नहीं बनी सके। सिकंदर, नेपोलियन जेवा घना घना शूरवीर पुरुषों पर हारी गया, कारण के शन बंगूर ने भेगू करवाना मोहमा छेले मृत्यु वक्ते भिकारी बनी ने गया, बधु मुकी ने गया, हाथ खुला राखी ने गया, कशु लीधा विना गया। शूरवीर पुरुषों सिकंदर ने नेपोलियन तो पण भिखारीनी जेम देह छोड़ियो। बीजी बाजु एवा देहधारी महापुरुषों थया, शाश्वत प्रत्ये दौड़ मांडी, विजय दुमदुबी वगाड़ी, आखा जीवन दरमियान जे करियो भेगू करियो बधु मृत्युनी पार लई गया। एके आखा जीवन में जे कर्यू, सिकंदर 11 वर्ष नी उमरे राज सिंहासन पर, 21 वर्षे मेसिडोनिया ना राजा, 25 वर्षे ग्रीस नो राजा, 27 वर्षे भारत वर्ष ने जीती ने 32 वर्षे देह छोड़े छे, परंतु बद्दू मुकी ने जाए छे। मृत्यु नी पार एक सोई पन लई ने गयो, અને મહાપુરુષે પલ પલ જે કર્યું આ જીવન શનભંગુર જીવનમાં બધું જ મૃત્યુની પાર લઈ ગયા। કોણ જીત્યું કોણ હાર્યું, ક્યાં સુધી ભટકતા રહેશું? આ જગત એ આપનો દેશ નથી, પરદેશ છે। આખું જગત પરદેશ છે। હવે કોઈ ધર્મશાળાને જ ઘર માની લે એને પસ્તાવવું જ પડશે। અત્યારે તમને લોકોને મળી છે ને ધર્મશાળા, જો એને ઘર માની લીધું તો કમ્પ્લેન જાગશે, ધર્મશાળા માની તો કે 3 દિવસમાં તો છોડવાનું છે। એના કરતાં જે માટે આવ્યા છે ત્યાં ફોકસ રહીએ ને। હાઉ કેન આઈ સ્ટે હિયર? If this is your vikalp, you should leave this world immediately. Because I am asking you, how can you stay in this world? When nothing is yours, nothing belongs to you, everything is temporary, transitory. Mood vyakti dharamshala ne ghar mane ch. Are dharamshala itle sandhna avu peliye ane paanchmiye bapona nikli javu. Kat kat karya vina. વિકલ્પો ઉઠ્યા વિના ધર્મશાળામાં ખાલી સુવાનું માટે ઉપર છત મળે ઇનફ, પણ એને ઘર માન્યું, જે ઘર નથી એને તમે ઘર માનો તો ઘણા ઘણા વિકલ્પો જાગે। આ જગત તારું ઘર એ સાચું ઘર નથી, ધર્મશાળા છે। ધર્મશાળામાં સાંજના આવો અને સવારના નીકળી જાઓ, હોટેલ કો તો બી ચાલે। અજ્ઞાન અવસ્થામાં ધર્મશાળાને ઘર માનીને એ જ વિકલ્પો એ જ દોડ માંડી, ત્વરાથી હવે નિજ ઘર તરફ વળવા પ્રયત્ન કરો। નિજ ઘરના સંદેશા લાવે છે મહાપુરુષ। મહાપુરુષોનું એક જ કાર્ય છે, તું જેને ઘર માને છે એ ધર્મશાળા છે, તું જે તારું નિવાસ સ્થાન માને છે ત્યાંથી તને બાંધીને કાઢવામાં આવશે, અને એ કાઢનારા તારા સ્વજનો જ છે। આ તારું નિજ ઘર નથી, અમે બતાવીએ છે એ તારું સાચું ઘર છે, એ તારું સાચું નિવાસ સ્થાન છે। નિજ ઘરના સંદેશા લાવે પણ મહાપુરુષની વાત તરત મગજમાં બેસતી નથી, સમજાતી નથી, કારણ કે મહાપુરુષો બોલે છે એક કિનારેથી અને આપણે છે બીજા કિનારે, જે શનભંગુરને જ શાશ્વત માને છે।
લક્ષ્મી અધિકાર પરિવારને જ એ દોટમાં છે. તેથી નિજ ઘરના સંદેશા લાવતા હોવા છતાં શરૂ શરૂમાં કાંઈ અલાઇનમેન્ટ થતું નથી અને ધીમે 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 સમજાય છે અને આગળ જતાં તો કોમન સેન્સ ભાસે છે. અપૂર્વ એ અર્થમાં કોમન સેન્સ ભાસે છે, આમ જ હોય ને. નિજ ઘરના સંદેશા લાવે છે જ્ઞાની. પરમ કૃપાલુ દેવની વાણીમાં આ નિજ ઘરના સંદેશા છે. માત્ર સંદેશ નથી, માત્ર ધ્યેય બાંધી આપે છે એમ નહીં, માર્ગદર્શન પણ છે નિજ ઘરે પહોંચવા માટે. અને માત્ર માર્ગદર્શન પણ નહીં, પ્રોત્સાહન છે, ઉલ્લાસ છે, ઉમંગ છે, અભિપ્સા જગાવે એવું દૈવત છે આ વાણીમાં. જેમ જેમ આ વાણીનો આપણે સેવન કરીએ તેમ તેમ સમજાય છે, જેને હું મારી સામે ઘર માનું છું એ મારું ઘર નથી, ભીતર છે. પીઠ પાછળ રહેલી કોઈ વસ્તુ જેની સન્મુખ તમે ન થયા હોય એ નથી એવું લાગે, બહુ દૂર છે એવું લાગે, ડિફિકલ્ટ છે એવું લાગે, જરાક વલો તો સત સરળ છે, સુગમ છે અને ઇઝીલી પ્રાપ્ત થાય એવું છે એવું ભાસે. બસ અંતર્મુખ થવાની જરૂર છે, કોઈ પ્રાપ્તિ નથી, કોઈ યાત્રા નથી, માત્ર ભીતર વળવાની જરૂર છે. આ વાત સમજાય અને એ પુરુષાર્થ માટે જે ચાણક જોઈએ, જે અભિપ્સા જોઈએ, જે ઉત્સાહ જોઈએ, જે પ્રોત્સાહન જોઈએ એ પરમ કૃપાળુ દેવની વાણીમાં છે. આપણી જ્ઞાન ગંગા લક્ષ વિહોણી જ્યાં ત્યાં ભટકતી હતી, પરમ કૃપાળુ દેવની વાણીના કારણે ધ્યેય તરફ આપનો શુભારંભ થયો. જે બેને ગઈકાલે ગાઈ લીધો, શુભારંભ થઈ ગયો છે ધ્યેય તરફ. Now we are very clear what we want, what we want to do, what we want to achieve. મારો પોતાનો અનુભવ કહું, I will, if not immediately, but definitely. આવો અંદરથી પોકાર જાગે, ઇફ નોટ નાવ ઇમિજિયટલી. આજે ને આજે સમ્યક દર્શન થાય એવી કોઈ વાર મારી તૈયારી નથી, પણ આ વાણી પ્રાપ્ત થઈ, આ વચનામૃત પ્રાપ્ત થયું, ડેફિનેટલી. આ વાણીનું જેમ જેમ સેવન કરીએ આત્મ સાક્ષાત્કારના સ્વપ્ન જોવા લાગીએ. He gives us the dreams and he fulfills our dreams, both. જ્યાં સુધી આ વાણીનો સ્પર્શ નહોતો થયો સામાન્ય ક્રિયાકાંડોમાં આપણે ખુશ થઈ જતા હતા. પ્રતિષ્ઠા કરી, યાત્રા કરી, જપ કર્યું, તપ કર્યું, સંતુષ્ટ થઈ જતા હતા. જેમ જેમ આ વાણીનું સેવન કરીએ તેમ કે અપરોક્ષાનુભૂતિ જોઈએ, રૂબરૂ મળવું છે પોતાને, સાંભળ્યા કરવું છે એમને, રૂબરૂ મળવું છે. જો ખરેખર આ વાણીનો સ્પર્શ થયો હોય તો શિબિરોનો મહિમા ઘટશે અને સાક્ષાત્કારનો મહિમા વધશે. આ વાણીથી આપણા અંતરમાં વિવેકના દીપક પ્રગટે છે, આત્માની સુગંધ આવવા લાગે છે. સર્પ મુરલીમાં જેવો મુગ્ધ થાય, આ વાણી આપણે એવી મંત્રમુગ્ધ કરે છે, હાથમાં લીધું તો મૂકવાનું મન ન થાય. હું થોડી ટ્રીક કરું છું આમાં. કોઈને નાનકડી સાધના જોઈતી હોય ને તો હું કહું કે દરરોજ એક પત્ર વાંચો,
એટલે પેલો બિચારો મારી વાતમાં આવી જાય કે 2 મિનિટ લાગશે 5 મિનિટ લાગશે, પત્ર તો નાના નાના છે. ને પછી 15 દિવસમાં મારી પાસે આવીને કે પણ હાથમાંથી મુકાતું જ નથી. આ દૈવત મેં અનુભવ્યું છે. તેથી અનુભવથી કહું છું કે મૂકવાનું મન ન થાય એટલું રસમય છે. રસ મલાઈ પણ શરમાઈ જાય. અને એનું એક જ કારણ છે, આ વાણી સ્વાનુભવમાંથી પ્રગટેલી છે. શબ્દે શબ્દે અનુભૂતિનો સ્પર્શ છે, તેથી હૃદય સ્પર્શી બને છે. રગે રગમાં પ્રભુના, રોમે રોમમાં આત્મભાવની મસ્તી અને આત્મ અનુભૂતિમાંથી નીકળેલા આ શબ્દ, તેથી આટલું રસમય અને આટલું હૃદય સ્પર્શી ભાસે છે. પ્રભુના વચન અત્તર જેવા છે. અત્તરમાં જેમ ફૂલોનો નિચોડ સમાયેલો, અત્તરના 1-2 ટીપા પર્યાપ્ત છે. પ્રભુના વચન અત્તર જેવા છે. સર્વશાસ્ત્રનો સાર, બેન બોલ્યા અનંત આગમોનો સાર. 45 હું તો જાણું છું, પણ બેન બોલ્યા અનંત આગમોનો સાર, શાસ્ત્રનો સાર સમાયેલો છે. આપના ઉપયોગને સૂક્ષ્મ કરી દે એવી તાકાત છે. વિતરાગતાનો ગુંજા રવ કરી દે એવી તાકાતવાળા આ વચનો છે. શાસ્ત્રનો સાર છે. પ્રભુએ સૂક્ષ્મ દ્રષ્ટિથી પૂર્વાચાર્યોના ગ્રંથોનો, શાસ્ત્રોનો અભ્યાસ કર્યો. સૂક્ષ્મ દ્રષ્ટિ જીનાગમોનો રહસ્ય અવધારી, પચાવ્યા અને પછી પોતાની મૌલિક શૈલીમાં એ જીનાગમોના રહસ્યો પ્રગટ કર્યા, મર્મો પ્રગટ કર્યા. વચનામૃત એ કોઈ શાસ્ત્રોનું સંકલન માત્ર નથી. આપણે એક ડાયરી રાખીએ અને કોઈ પણ સારું સારું ચીજ આપણે, સારી ચીજ લાગે એટલે આપણે ટાંકીએ. વચનામૃત એવું નથી કે જ્યાં ત્યાંથી જે વાંચ્યું હોય, જે સાંભળ્યું હોય, એમાં જે સારું લાગ્યું હોય, બધું સારું સારું ભેગું કરીને એક જગ્યાએ મૂકી દીધું હોય. શાસ્ત્રનું સંકલન માત્ર નથી, પરંતુ સાધના કરી, સાધનામાંથી પસાર થઈ અભિવ્યક્ત થયેલું આ નવનીત છે. જે માત્ર ગ્રંથોના રેફરન્સ જ આપ્યા કરે એમની વાણીમાં આ મહાપુરુષોએ આ ગ્રંથમાં આમ કીધું છે, આ સત્પુરુષે આ ગ્રંથમાં આમ કીધું છે, એ બહુ સારા શિક્ષક છે. સંત નહીં, મહાપુરુષોની વાત કરવી એ પણ સાધારણ વાત કીધી છે, કારણ એ બીજાની અનુભૂતિ કહેવાનો અવસર છે. સંત તે છે કે જે પોતાની અનુભૂતિથી કહે છે, સ્વયં શાસ્ત્રરૂપ છે. પરમ કૃપાળુદેવ જે કહે છે બધું જ શાસ્ત્રમાં છે, પરંતુ શાસ્ત્રમાં છે માટે કહ્યું છે એમ નથી, પોતાના અનુભવમાંથી આવ્યું છે. જે વાત શાસ્ત્રમાં છે જ, અને એની પૂરી કોશિશ મેં પીએચડીના અભ્યાસ વખતે કરી છે. દરેક વચન આ અધ્યાત્મ સારમાં આ પ્રમાણે જ કહ્યું છે, મોક્ષમાર્ગ પ્રકાશકમાં આ પ્રમાણે જ કહ્યું છે, સમયસાર ગ્રંથમાં આ પ્રમાણે જ કહ્યું છે. એ કોશિશ કરી, પણ એમાં કયું છે માટે કીધું છે એમ નહીં, કશે લખાયેલું છે, કોઈકે કહેલું છે એટલા માટે નહીં. પ્રભુ કહે છે આઈ એમ અ વિટનેસ ટુ ઇટ, મેં જોયેલું છે એટલે કહું છું, મેં અનુભવેલું છે એટલે કહું છું. અને મહાપુરુષોની અનુભૂતિ તો એક જ હોય, જે ફેર છે એ તો અભિવ્યક્તિમાં છે, એટલે ક્યાંક ને ક્યાંક કોઈક શાસ્ત્રમાં મળી આવશે.
અને પ્રભુએ તો સૌભાગભાઈને કીધું છે, અમે જે કહીએ છીએ કોઈને કોઈક શાસ્ત્રમાં અવશ્ય મળી રહે, પરંતુ દરેક શાસ્ત્ર પણ ઉપલબ્ધ નથી અને આપની એટલી યોગ્યતા બી નથી. તમને એવું લાગે કે આ ક્યાં આવું લખ્યું, વિશ્વાસ રાખજો, આ જાતે અનુભવેલું છે, કલ્પેલું નહીં, વાંચેલું નહીં, સાંભળેલું નહીં, પણ નિજ અનુભવમાંથી પસાર થયું છે. પરમપદની પ્રાપ્તિ જેમને કરવી છે તેમના માટે વચનામૃત એક અપૂર્વ ગ્રંથ છે, અદ્ભુત ગ્રંથ છે, અનુપમેય ગ્રંથ છે. જ્યારે અપૂર્વ ગ્રંથ આપણે બોલીએ છીએ અને જ્યારે પરમ કૃપાદેવનો ભક્ત જ બોલે કે આ અપૂર્વ ગ્રંથ છે, ત્યારે અમુક વાત સમજી લેવાની જરૂર છે. અપૂર્વ મને ભાસ્યું છે, તેથી મને એ વાણી અપૂર્વ લાગી છે, એ અભિવ્યક્તિ મને અપૂર્વ ભાસી છે, હૃદય સ્પર્શી ભાસી છે, મારી સુષુપ્ત ચેતનને જાગ્રત કરનારી મને આ વાણી ભાસી છે, આટલું જ મારું કહેવું છે. સત્ય અપૂર્વ છે એમ મારું કહેવું નથી, સત્ય સનાતન જ હોય, સત્ય કદી જૂનું ન થાય, સત્ય કદી નવું ના હોય, સત્ય કદી નષ્ટ પણ ન થાય, સત્ય સનાતન જ હોય. સત્ય સનાતન હોય, તરંગ નવી નવી હોય પણ સાગર હંમેશા હોય. સત્યની દ્રષ્ટિએ આ અપૂર્વ છે એમ કહેવા માંગતો નથી, વિષયની દ્રષ્ટિએ અપૂર્વ છે. હા, મને એક જગ્યાએ કીધેલું, દુબઈ ગયો તો બહુ વર્ષો પહેલા, તો એક વ્યક્તિએ મને કીધું, તમારા વ્યાખ્યાનમાં કદી પહેલાં સાંભળી ન હોય એવી તમારી કંઈ પેલી આત્માની વાતો બહુ હોય છે. મેં તો આત્માની વાતો ન કરવાની હોય તો બીજી શું વાત કરવાની હોય વ્યાખ્યાનમાં? વિષયની દ્રષ્ટિ અપૂર્વ નથી કે આવું આત્માની વાત કોઈએ પહેલાં કરી જ નથી, વિષયની દ્રષ્ટિએ નહીં, શૈલીની દ્રષ્ટિએ અપૂર્વ છે. જરા ભેદ સમજવાની જરૂર છે. સત્ય સનાતન જ હોય, સત્ય ન જૂનું થાય, સત્ય ન નવું બને, નવું ઉત્પન્ન થાય, સત્ય સદા હોય, સત્યનો કદી નાશ પણ ન થાય. સત્યની દ્રષ્ટિએ સદા છે, સનાતન છે, પરંતુ એ સત્યની અનુભૂતિ અપૂર્વ હોઈ શકે. સત્ય સનાતન છે પણ એની અનુભૂતિ મને જ્યારે થાય ત્યારે હું કહી શકું કે મને અપૂર્વની પ્રાપ્તિ થઈ. એનો મતલબ કે જે પ્રાપ્ત થયું એ પહેલાં નહોતું એમ નથી. જમીન આગળ જમીન ઉપર દ્રષ્ટિ કરીને જે લોકો ચાલતા હોય, કદી આકાશ તરફ દ્રષ્ટિ ન કરી હોય અને સડનલી એક દિવસ આકાશ તરફ જુએ, તો બધાને કહેતો ફરે મને એક અપૂર્વ વસ્તુ પ્રાપ્ત થઈ છે. રાઈટ એન્ડ રોંગ, એના બાપ દાદા વખતથી આકાશ તો હતું, આકાશ હંમેશા હતું, એટલે આકાશના હોવાપણાની દ્રષ્ટિએ કંઈ નવું નથી થયું. પરંતુ મને આકાશની અનુભૂતિ આજે થઈ તો મને એ અપૂર્વ ભાસે, એ અર્થમાં પરફેક્ટ. બહુ ફેર છે. જે અનુભૂતિ ભગવાન વીરે કરી હતી એ જ આત્માની અનુભૂતિ પરમ કૃપાળુ દેવે પણ કરી છે, એટલે આત્માની દ્રષ્ટિએ કંઈક અપૂર્વ ન કહેવાય, પરંતુ અનુભૂતિ અપૂર્વ હોઈ શકે. હું જ્યારે પ્રેમમાં પડું, પછી છોકરી હોય કે ભગવાન હોય, મારા માટે ચોઈસ નથી, તમારા માટે કહું છું, અને મને એક અપૂર્વ અનુભૂતિ થવા લાગે, જે અપૂર્વજીને નેમીજીને બધાને ખબર ના પડે પ્રેમની અનુભૂતિ કેવી હોય, એ પ્રેમની અનુભૂતિ મને આજે થઈ, પણ આજે જ પ્રેમની ઉત્પત્તિ થઈ છે એમ નથી, પ્રેમ તો સદાથી હતો. એટલે સત્ય સનાતન છે, અનુભૂતિ અપૂર્વ હોઈ શકે, કારણ કે પહેલાં મને નહોતી થઈ અને આજે મને થઈ, એટલે મને અપૂર્વની પ્રાપ્તિ થઈ એમ હું કહું તો બિલકુલ ખોટું નથી.
હજી આગળ જઈએ. સત્ય સનાતન છે, અનુભૂતિની દ્રષ્ટિએ અપૂર્વ છે, અને અભિવ્યક્તિની દ્રષ્ટિએ મૌલિકતા છે, નવીનતા છે, અને એ અર્થમાં અપૂર્વ પણ છે. અભિવ્યક્તિ, મેં પહેલાં સત્યની વાત કરી, પછી અનુભૂતિની વાત કરી, નિજ અનુભૂતિની વાત કરી, હવે અભિવ્યક્તિની વાત કરું છું. અભિવ્યક્તિ ભિન્ન ભિન્ન હોઈ શકે, અને આટલી બધી અભિવ્યક્તિમાં મને આ અભિવ્યક્તિ સૌથી વધારે સ્પર્શી તો ભક્ત પણ કહી શકે કે મારા માટે આ અપૂર્વ વાણી છે. અભિવ્યક્તિ તો ભિન્ન ભિન્નપણે અનુભવ પ્રગટ થઈ શકે. ગઈકાલના પ્રોગ્રામની જો અભિવ્યક્તિ જુદી જુદી કરી હોય તો કુમારપાલભાઈ કંઈક જુદી રીતે કરશે, અમિત શેઠ કંઈક જુદી રીતે કરશે, કિરીટ દફતરી કંઈક જુદી રીતે કરશે. સનરાઈઝની અનુભૂતિ તમને થઈ હોય, કોઈ કવિતાથી કરશે, કોઈ સંગીતથી કરશે, કોઈ મૌન ધ્યાનસ્થ થઈને કરશે. અભિવ્યક્તિ તો ભિન્ન ભિન્ન હોય, અને અજ્ઞાની જીવ આ ભિન્ન ભિન્ન અનુભૂતિમાં મૂંઝાય છે. એક કહે છે કે તત્વ એક જ છે, બીજો કહે છે કે દ્વૈત છે, એક કહે છે અદ્વૈત છે, બીજો કહે છે દ્વૈત છે, એક કહે છે કે જ્ઞાન એ જ રસ્તો છે, બીજો કહે છે કે ભક્તિમાં બધું સમાય છે, એમ જુદી જુદી અભિવ્યક્તિમાં જીવ મૂંઝાય છે. અને અહીં પરમ કૃપાળુદેવ એક સુંદર માર્ગદર્શન કરે છે, જે અભિવ્યક્તિ તમને સર્વશ્રેષ્ઠ ભાસી હોય એની તમે પસંદગી કરો, પછી એ સંત હોય કે ગ્રંથ હોય કે પંથ હોય, તમને જેનાથી તમારો ઉઘાડ થયો હોય, જાગૃત થયો હોય, અપૂર્વ ભાવ તમને ઉત્પન્ન કર્યા હોય એવી પસંદગી કરો. પરંતુ એને દુનિયામાં સર્વશ્રેષ્ઠ મનાવવાની ભૂલ ન કરો. મારા માટે આ સર્વશ્રેષ્ઠ છે, કારણ કે આ વાણીનું પાન કરતા કરતા મારો આત્મા આત્મસન્મુખ થાય છે. મારા માટે આ સર્વશ્રેષ્ઠ. હવે ભક્તો પાછી ગડબડ કરશે, મિસ્ટેક કરશે કે આ જ અભિવ્યક્તિ સાચી છે, અથવા આ જ અભિવ્યક્તિ સર્વશ્રેષ્ઠ છે, આના સિવાય સર્વ ખોટા યા છોટા, કાં તો ખોટી જ છો બધી વાત, અને કાં તો બીજી બધી ઠીક છે, એમાં કાંઈ બહુ મૌલિકતા નથી, નવીનતા નથી, અપૂર્વતા નથી, બધું આમાં જ છે. દ્રાક્ષ, શેરડી, મદ, ખજૂર, બેન એટલા બધા વિશે બધા ઉપર કાંઈક કાંઈક બોલીશ ને, તે હમણાં જ મને સ્ટ્રાઇક થયું. આના સિવાય બીજે કશે સત્ય નથી. આ જ સર્વશ્રેષ્ઠ છે એમ જે દુનિયામાં મનાવવા જાઓ છો ત્યાં ચૂકો છો, પછી આખું વલણ અંતર્મુક્તાને બદલે તુલનાત્મક બની જાય છે. આ સંતના પ્રવચન અને આ સંતના પ્રવચન એની તુલના કરવા લાગશો તમે. બંને એક જ ચીજની અભિવ્યક્તિ હોય, તને જે અભિવ્યક્તિથી તારો આત્મા જાગૃત થાય એની પસંદગી કર. કોઈ એક સત્પુરુષને શોધીને તેના ચરણ કમલમાં સર્વભાવ અર્પણ કરવી વર્ત્યો જા, એવું માર્ગદર્શન આ ગ્રંથ કરે છે. જ્યાં સુધી તું જાગ્યો નથી ત્યાં સુધી એકની પસંદગી કર, જાગ્યા પછી એક જ મળશે, બીજું હશે જ નહીં. પણ તું જાગ્યો નથી અને ત્યારે ત્રણ દિવસ અહીંયા ને ત્રણ દિવસ અહીંયા ને ત્રણ દિવસ અહીંયા, અને લડાખ જવું છે ને અહીંયા જવું છે ને ત્યાં ધ્યાન કરવું છે ને ચેન્નાઈ ધ્યાન કરવું છે ને ધરમપુરમાં ધ્યાન કરવું ને પેલું કરવું છે, આમાં તું મૂંઝાઈ જશે. પછી સરખામણી થશે, પછી તુલના થશે, પછી નિંદા થશે, પછી જેની પ્રશંસા કરતો હોય કોઈ વાર એની જ નિંદા કરે. અમેરિકામાં તો મને આવા ઘણા સેમ્પલો મળે, પહેલાં કોઈ વખત આવ્યો એની પ્રશંસા કરે, બીજી વાર જાઉં તો એની જ પાછી નિંદા કરે. મૂંઝાયેલા જીવો છે. આ ગ્રંથ માર્ગદર્શન કરે, તને જે પસંદગી, તને જે સર્વશ્રેષ્ઠ ભાસી હોય, હૃદય સ્પર્શી ભાસી હોય એની પસંદગી કર. પણ એ સર્વશ્રેષ્ઠ છે ને એના સિવાય બધું ખોટું છે એ સિદ્ધ કરવા માટે દુનિયામાં ન જા.
નહીં તારું લક્ષ્ય ચૂકાઈ જશે, ફંટાઈ જઈશ. જાગ્યા પછી તો બધું વિલીન જ થવાનું છે, એક જ ભાસવાનું છે. અને જુદી જુદી અભિવ્યક્તિમાં પણ યુ વિલ ફાઇન્ડ યુનિટી ઇન ડાયવર્સિટી. પણ જાગ્યા પહેલા નહીં, રાખવું પડશે. પરંતુ આ પસંદગી કયા આધારે તું કરશે? કુલ ધર્મના આધારે, સંપ્રદાયના આધારે, માતા પિતાના આધારે, મિત્રોના આધારે, કેટલાક પુત્ર પુત્રીના આધારે બી કરતા હોય છે, નહીં અનુભવના આધારે. એ વાણીને સાંભળ, ચિંતન કર, પ્રયોગ કર, અને તારી અનુભૂતિમાંથી પસંદગી કર. બહુ મહત્વનું છે. ઈસુ યહૂદી કુટુંબમાં જન્મ્યા. જીસસ હી વોઝ બોર્ન એઝ અ જ્યુ, પણ એમને યહૂદીઓની રીત ફાવી નહીં, એના અનુભવમાં બેઠી નહીં. સ્વયં પ્રયોગ કરી અનુભૂતિમાંથી જે નીકળ્યું તે દુનિયાને પીરસ્યું. મોહમ્મદ મૂર્તિ પૂજક ઘરમાં જન્મ્યા, પણ એમને એ પદ્ધતિ ફાવી નહીં, અને નિરાકારનું ધ્યાન એને દુનિયાને બતાવ્યું. મહાવીર ક્ષત્રિય કુલમાં જન્મ્યા, પણ હિંસાની રીત ફાવી નહીં, અને અહિંસા પરમો ધર્મનો ડંકો વગાડ્યો. અનુભવમાંથી પસંદગી કરવામાં આવે છે. આપણે ક્યારેક કોઈ રોગ થયો હોય ને, પુષ્કળ સૂચનાઓ મળે, કુટુંબી તરફથી મળે, મિત્રો તરફથી મળે, જેને ઓળખતા બી ન હોય. આપણે રસ્તામાં બે ત્રણ વાર ખાંસીએ ને, એટલે ચાર પાંચ ઉકાલાઓની આપણે સલાહ મળી જાય. ડોક્ટરોએ સુંદર માર્ગદર્શન કર્યું છે, સાંભળવાનું બધાનું પ્રેમથી, પણ લિસન ટુ વોટ યોર બોડી સેઝ. કોઈને કેલાનો પ્રયોગ, આ બેનને કેલાનો પ્રયોગ બહુ ફાવતો હતો, સપના બેનને અને એના વરને, તો કે બાપા સવારના ઉઠીને ત્રણ કેલા જ ખાવાના. મેં ટ્રાય કરી, મારું વજન વધી ગયું અને તબિયત બગડી ગઈ. મેં એમ ના કીધું કે તમે ખોટા છો, તમારો પ્રયોગ ખોટો છે, તમને સદ્યો પણ મને આ નથી ફાવતું, પ્રયોગ ખોટો છે, એમ ના કીધું. આ છે ને પસંદગી, કે પેલું આપણે એમ થાય કે સમજાતું નથી, આ ગુરુ, આમને ગુરુ માનું કે આમને ગુરુ માનું. લાવ હેડ્સ એન્ડ ટેલ, સિક્કો ઉછાળીએ ને જે આવે એ રીતે પસંદગી ને થાય. પસંદગીની જ અનુભૂતિના આધારે થાય. એટલે પસંદગી અવશ્ય, જાગ્યા પહેલા પસંદગી અવશ્ય કરવી પડશે, પણ એ તારી અનુભૂતિના આધારે હોવો જોઈએ. હા, મીરાએ કીધું, મેરે તો ગિરધર ગોપાલ, દૂસરા ન કોઈ, કેવી કટ્ટરતા તો જુઓ. આ કટ્ટરતા નથી, મીરા એટલું જ કહેવા માંગે છે કે મને મારા કૃષ્ણમાં બધું જ મળી જાય છે, મને બીજી જરૂર નથી. બીજા ખોટા છે એમ મીરાબાએ નથી કીધું, બીજા છોટા છે એમ બી નથી કીધું, ખોટા બી નહીં ને ઓછા બી નહીં, પરંતુ મને જે જોઈએ છે બધું જ મને મારા ગિરધરમાં મળી ગયું. દૂસરા ન કોઈ, આ જાગ્યા પહેલાની પ્રારંભિક ભૂમિકા એ ફોર બિગનર્સ. જાગ્યા પછી તો એક જ છે. આખી જિંદગી ગાયું ગાંધીજીએ, ઈશ્વર અલ્લાહ તેરો નામ સબકો સન્મતિ દે ભગવાન. ક્યારે પણ ભેદ બતાવ્યો નથી, લાગ્યો પણ નથી. અને અંત સમયે જ્યારે ત્રણ ગોલી લાગી ત્યારે પણ હે ઈશ્વર, હે અલ્લાહ એમ બોલ્યા, હે રામ. તો હવે પ્રશ્ન થાય કે તો પછી આખી જિંદગી દંભ કર્યો? ઈશ્વર અલ્લાહ તો અંત સમયે પણ ઈશ્વર અલ્લાહ બોલવા જ, અને ઈશ્વર અલ્લાહ બી બોલ્યા હોત ને તો બી તમને તકલીફ પડતે કે પહેલા ઈશ્વર, પહેલા હિન્દુનું લીધું પછી અલ્લાહ લીધા. પસંદગી હતી, ઓપનનેસ બી હતી. પસંદગી તો હતી જ કે રામ રૂપે હું ભજું છું, પણ અલ્લાહ પણ રામ સ્વરૂપ છે, રામ પણ ઈશ્વર સ્વરૂપ છે, એમ એકત્વ. પરંતુ પસંદગી તો હતી જ,
એટલે એ બહુ મહત્વનું છે કે વ્યક્તિ પૂજા દ્રષ્ટિ રાગ એક ચીજ છે અને એક ટેક રાખવી એને ઉત્કૃષ્ટ ભક્તિ કીધી છે અને આ માર્ગ બહુ સાંકડો છે. તમે ફેનેટિક થઈ ગયા છો કે તમે ઉત્તમ ભક્તિ કરો છો એ માત્ર જ્ઞાની કહી શકે, અથવા તમારું સૂક્ષ્મ અપક્ષપાતપણેનું ઇન્ટ્રોસ્પેક્શન કહી શકે. પણ એટલી વાત તો સાચી છે કે પ્રેમ પહોંચાડશે, પ્રેમી નહીં પહોંચાડે. એટલે તમે જે પ્રેમીની સ્થાપના બધે કરવા ઈચ્છો છો ને, એ તો એક માધ્યમ છે પ્રેમને શુદ્ધ અને પૂર્ણ કરવા માટે. અંતે એ પૂર્ણ શુદ્ધ પ્રેમ તમને મંઝિલે પહોંચાડશે. પ્રેમી નહીં, પ્રેમ પહોંચાડશે. પરંતુ આ પ્રેમીને પ્રેમ કરવાથી મારી પ્રેમની શુદ્ધિ થાય, તું કર અને એનો આગ્રહ ન રાખ. બહુ મહત્વની વાત છે. એકને સાચો પ્રેમ કરી તારા પ્રેમને પૂર્ણ કર અને પૂર્ણ પ્રેમની અવસ્થામાં તને એક જ મળશે. ભેદથી શરૂ કરી અભેદ સુધી પહોંચ, સાકારથી નિરાકાર સુધી પહોંચ. પ્રશ્ન થાય કે આટલા પૂર્વાચાર્યો થઈ ગયા, આટલા સંતો થઈ ગયા, આટલા બધા ગ્રંથો છે, ઓલરેડી છે કે જેનો અભ્યાસ કરવા માટે આયુષ્ય ઓછું પડે. એમાં વળી પાછા એક નવા સંત, પાછો નવો ગ્રંથ, એની શું જરૂરત? વાત સમજાય છે? પ્રશ્ન સમજાય છે? કે આટલા બધા સંતો થઈ ગયા છે, અમે દરરોજ એક માલા ગણવી હોય તો બી 108 સંતોના નામ આપણે આવડે છે. જુદા જુદા ગ્રંથોનો અભ્યાસ કરવો હોય તો બી ખૂટે એમ નથી. તો વળી બીજો એક ગ્રંથ શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્ર અથવા તો વચનામૃત, એની જરૂર શું હતી? આ વાત સમજી લેજો. સત્ય સનાતન છે. અનુભૂતિ ને અભિવ્યક્તિ અપૂર્વ હોય અને એ અભિવ્યક્તિ પણ દેશ કાળના બદલાવવાથી ધીમે ધીમે એનો પ્રભાવ નષ્ટ થાય છે. પ્રભાવ નષ્ટ થાય છે એટલે ગ્રંથનો પ્રભાવ નહીં, ગ્રંથની જે અસર તે સમાજ ઉપર થવી જોઈએ એ અસર થાય નહીં એવું બને છે, અને એમાં જીવનો દોષ છે. જ્ઞાનીની કોઈ અપૂર્ણતા નથી. મતાર્થપણું એટલું બધું વધી જાય, જડતા, શુષ્કતા, ક્રિયા જડત્વ, શુષ્ક જ્ઞાનીપણું, કે એના કારણે જે અર્થ, જે ભાવ સમાયેલો હતો એ છૂટી જાય છે. પ્રતિક્રમણ જેવી ઉત્તમ ચીજ, પ્રતિક્રમણ જેવો ઉત્તમ શબ્દ કસે ગોતો તો મળે નહીં. પાછા ફરવું, બહિર્મુખી ચેતનાને અંતર્મુખી કરવી, પણ હવે એ અર્થ ક્યાં રહ્યો છે? પ્રતિક્રમણ એટલે ચોથનું કરવાનું કે પાંચમનું? પ્રતિક્રમણ એટલે મોપત્તી બાંધીને રાખવાની કે હાથમાં રાખવાની કે રાખવાની જ નહીં? પ્રતિક્રમણ એટલે કયા સૂત્ર બોલવા, કઈ થોય બોલવી, કયું સ્તવન ગાવું? આટલો જ અર્થ જો પ્રતિક્રમણનો થઈ ગયો હોય તો પાછા કોઈ જ્ઞાની દ્વારા સત્યનો પુનઃ જન્મ કરવો પડે. અરે થોડા વર્ષમાં તમે કોઈક શર્ટ કે કંઈક સીવડાવ્યું હોય અને 5-7 વર્ષ પછી તમારે પાછો માપ લેવો પડે છે, ટાઈટ થઈ જાય. 5-6 વર્ષ, ચલો 5-6 નહીં લો, 10 વર્ષ લઈ લો. 10 વર્ષનું તો કે આ મારું શર્ટ છે પણ હવે એ મને ટાઈટ પડી જાય, એને તે વખતનું માપ લઈને પહેરવાનું આવે. એમ તો મારા જૂના પહેરનો બી છે, આવતા નથી. 1990નું પહેરન હશે પણ હવે આવતું નથી. મારું જ છે, મારું જ માપ લઈને આ સીવડાવ્યું છે પણ હવે આવતું નથી. હવે હું જો એ આગ્રહ રાખું કે ના, પહેલું જ પહેરન ફાટી જશે, કાં તો ડિસ્કમ્ફર્ટ અનુભવાશે, એ પહેરનનું પણ પુનઃજન્મ થવો જોઈએ. અને વારંવાર જ્ઞાનીઓ દ્વારા સત્યની અભિવ્યક્તિનો પુનઃજન્મ નેસેસરી છે. એક બાપે એના દીકરાને એટલું જ કીધું
કે અમારા જમાનામાં અમારા પિતા 10 રૂપિયા આપતા તો અમે બજારમાંથી 10 રૂપિયામાં, સાંભળજો, 10 રૂપિયામાં ચા, ખાંડ, દૂધ અને બીજી ઘણી વસ્તુઓ લાવીને પિતાને આપતા, અને તું તો હંમેશા 100 રૂપિયા જ માંગે છે, આટલી ચીજ લાવવાની. એને એટલું જ કીધું, પિતાજી હું પણ મોલમાં જઈને 10 રૂપિયામાં લાવી શકું, પણ ત્યાં ઘણા સીસીટીવી હોય છે, મોંઘવારી વધી, ભાવ વધ્યા, કાલ બદલાયો તો 10 રૂપિયામાંથી 100 રૂપિયા પર જવું પડે. એમ જેમ જેમ જીવનું દેશકાલના કારણે એની ભાવદશા બદલાય, તો તે વખતના સમાજને જે અને જેવી રીતે જરૂરી હોય. ગઈકાલે જ સચિનભાઈએ કીધું કે પ્રતિક્રમણમાં મને કંઈ સમજ પડતી નહોતી. એક દિવસ ઘાટકો પરના શ્રીમદ રાજચંદ્ર મંદિરમાં ગયા અને ગુજરાતીમાં પ્રતિક્રમણ થયું અને હું રડ્યો, કે છે તો પ્રતિક્રમણ તો રહ્યું, એની અભિવ્યક્તિ બદલાય, હૃદય સ્પર્શી બની ગઈ. પરમ કૃપાળુ દેવના વચનામૃત કેમ અપૂર્વ કહું છું? નંબર 1, સિમ્પલ ગુજરાતી ભાષામાં, લોક પ્રચલિત ભાષામાં એ તત્વની, એ પરમ તત્વની વાતો છે. સંસ્કૃતમાં નથી, પ્રાકૃતમાં નથી, કારણ કે આપણે આપની બોલચાલની ભાષામાં જ્યારે તત્વ પ્રવિષાય તો ઊંડું વેદન થઈ શકે, ઊંડાણમાં જઈ શકાય. જે ચીજના અર્થ જ ન સમજાય તેમાં ભાવની એવી પ્રગાઢતા થતી નથી. પણ સૂત્રનો તો આગ્રહ રાખવો જોઈએ, સંસ્કૃત પ્રાકૃત. તમે સંવત્સરીના દિવસે છેલ્લે એક કાંઈક તો બોલો, ખામેમી સંવ જીવા તો તમે એટલીસ્ટ પ્રાકૃતમાં બોલો, કારણ કે આખું દૈવત સંસ્કૃત પ્રાકૃતમાં છે, એ ખોટા છે. સંસ્કૃત પ્રાકૃત તો તિજોરીના નામ છે. મને પ્રશ્ન એટલો જ કરવો છે કે તિજોરી મહત્વ છે કે અંદરનું ધન મહત્વનું છે? મારો પ્રશ્ન છે, તાલીઓ નહીં જોઈએ, જવાબ જોઈએ. ધન જો મહત્વનું હોય તો તિજોરી ભલે બદલાયા કરીએ, ધન છે કે નહીં એ ચેક કરવાનું. તે વખતે સંસ્કૃત પ્રાકૃત લોક પ્રચલિત ભાષા હતી, એટલે એમાં એ ધન મુકાયું, એ તિજોરીમાં ધન મુકાયું. હવે ગુજરાતી છે અને આજે જ, આજે જ થવાનું ઇંગ્લિશમાં વચનામૃત 100 પત્ર ઇંગ્લિશમાં, એ પુસ્તકનું વિમોચન આજે વિવેક સાગર સ્વામી કરશે. હવે પાછા તમે ગુજરાતીનો આગ્રહ નહીં રાખતા, તમે એટલું જ જોજો કે આ તિજોરીમાં ધન છે કે નહીં, એ ભાવ છે કે નહીં, એ રસ છે કે નહીં. ભાષા તો બધી તિજોરીઓ છે અને એ તો દેશકાળ પ્રમાણે બદલાશે. અને થોડા વર્ષમાં કોઈ સ્પેનિશમાં કાઢવી પડે તો તમે ગભરાતા નહીં, કે અમે તો ગુજરાતીમાં જે મજા આવે ને તમને આવતી હશે. તમારા દીકરાને ઇંગ્લિશમાં હોય તો જ મજા આવે છે. તમને એને હૃદય સ્પર્શી કંઈક આપવું છે કે તમારો આગ્રહ આપો છે. તો પહેલું આ ગ્રંથનું દૈવત છે સિમ્પલ બોલચાલની ભાષાની, ગુજરાતી ભાષામાં જ. વલી ગહન તત્વને સરળપણે પીરસાયું છે, એ આ ગ્રંથની બીજી ચમત્કૃતિ છે. વચનામૃત ગહન તત્વ સરળપણે, ગહન તત્વ છે, મનોરંજનની વાતો નથી. તમે ગઈકાલને ભક્તિનો પ્રોગ્રામ રાખ્યો એને બદલે તમે કોઈ ડાયરો બી રાખી શકતે, કોઈ ગઢવીને પણ બોલાવી શકતે જે વચમાં વચમાં હસવાની વાત કરે, મનોરંજનની વાત કરે. 2 કલાક શું, બીજા 4 કલાક તમે બેસી શકતે, આમાં મનોરંજન માટે કાંઈ નથી. હા, પથદર્શન છે, જીવન પથદર્શન છે, તારા ધ્યેયની જ વાત છે, એના પથની વાત છે, મનોરંજનની નથી, નોવેલની જેમ નહીં. અને એ ગહન વિષય પણ સરળ રીતે છે, તત્વની ગહન વાત એકદમ સરળપણે. ફાધર વોલેસને એક વખત
31 ડિસેમ્બરે એક પ્રવચન આપવાનું આમંત્રણ મળ્યું હતું. એમને એ આમંત્રણ સ્વીકાર્યું. એ સંસ્થાના જે મૌલિકજી હશે એ સંસ્થાન, તેમણે કીધું ટોપિક શું રાખવો છે. 31 ડિસેમ્બરે સાંજના પ્રવચન હતું, તેથી એમને કીધું કે પ્રવચનનું શીર્ષક એમ રાખજો, વિદાય અને આવકાર. સિમ્પલ, આ વર્ષની વિદાય અને નવા વર્ષનો આવકાર. શું? વિદાય અને આવકાર. ફાધર વોલેસે તો ટોપિક આપી દીધો, પણ ત્યાંના જે સાક્ષર હતા એમ કે બહુ સાદું લાગે છે આ શીર્ષક, કેચી નથી લાગતું. એટલે એને બદલીને અલવિદા અને અભિવાદન. કોઈને કંઈક સમજાવ્યું? રાહુલભાઈને કંઈક સમજાવ્યું? અલવિદા અને અભિવાદન. આ તો આગળ હું અર્થ બોલી ગયો છે એટલે સમજાવ્યું, નહીં તો નહીં સમજાત. પ્રવચન થઈ ગયું, બધું પૂરું થઈ ગયું. થોડા દિવસ પછી એક અંગત પત્રમાં પેલા સાક્ષર ફાધર વોલેસને એક લેટર લખે છે કે તમે મૂળ રહ્યા સ્પેનના અને પછી ચેન્નાઈ આવ્યા, પછી અમદાવાદ આવ્યા, ગુજરાતી શીખ્યા અને ગુજરાતીમાં ઘણા પુસ્તકો લખ્યા. હું જન્મ્યો જ ગુજરાતમાં, મારી માતૃભાષા ગુજરાતી, કેટલા પુસ્તકો લખું પણ યુવાનો તમારા પુસ્તક વાંચવાનું પસંદ કરે છે અને મારા કેમ નહીં. ફાધર વોલેસે શોર્ટ જવાબ મોકલો, શૈલીનો ફરક છે. હું જ્યાં સુધી સહેલો શબ્દ મળે ત્યાં સુધી અઘરો શબ્દ વાપરતો નથી, અને તમે જ્યાં સુધી અઘરો શબ્દ મળે ત્યાં સુધી સહેલો વાપરતા નથી. સમજ્યા? હૃદય સ્પર્શી તો ત્યારે બને કે બોલ વાતચીતના જે શબ્દો હોય ને એ જ શબ્દો જ્યારે વ્યાખ્યાનમાં વપરાય એ વધારે ટચ કરે છે. શબ્દનું વજન ન હોવું જોઈએ, એની અંદર રહેલા ભાવનો પ્રભાવ પડવો જોઈએ. આ શૈલીનું દર્શન આપણે વચનામૃતમાં મળે છે. સિમ્પલ ગહન વાત અને સિમ્પલ નિરૂપણ, અને એ જ શૈલી નું અનુકરણ હું બી કરું છું. કેટલાક કહેતા હોય કે બહુ સારી તત્વની વાત એક્ઝામ્પલમાં કહી દીધી, સરળ શબ્દમાં. આ હું શીખ્યો છું મારા ગુરુ પાસેથી કે વાત ઊંચી થવી જોઈએ અને શબ્દો સહેલા હોવા જોઈએ. એટલે દૈવત એ પહેલી ચમત્કૃતિ આપણે સમજાય એવી ગુજરાતી ભાષામાં. હવે એટલા બધાને અહીંયા જોઉં છું જેને ગુજરાતીના ઠેકાણા નથી, એટલે ઇંગ્લિશ આવી રહ્યું છે સાંજના. બીજી ગહન તત્વ અને સરળ શબ્દ, સરળપણે. ત્રીજી ચમત્કૃતિ છે, સંક્ષિપ્ત છે છતાં પૂર્ણ છે. તમે એક એક પત્ર તો વાંચો, કેટલા નાના નાના પત્ર છે, અને છતાં એ પત્ર વંચાય, વિચારાય, તમને લાગે હવે બીજા પત્રમાં શું હશે, બધું તો આવી ગયું. સંક્ષિપ્ત અને હા, કોઈ બી લેખક પાસે શબ્દની સમૃદ્ધિ પણ હોવી જોઈએ અને શબ્દનો સંયમ પણ હોવો જોઈએ. એને શોર્ટમાં પણ કહેવાની એક એક આવડત હોવી જોઈએ, અને એ આપણે અહીંયા દેખાય. સો શોર્ટ એન્ડ સ્ટીલ કમ્પ્લીટ. લાઈફ સાઇઝ, લોકેટ સાઇઝ, વિરાટ સાઇઝ. ગઈકાલે જે હતું તે વિરાટ સાઇઝ, પણ લોકેટ સાઇઝ. સકલ માર્ગ નિર્ગ્રંથ, સકલ માર્ગ 142 દોહરામાં. જો દોહરા બોલું છું, આજે ગાથા નહીં બોલું, કારણ કે દોહરા છે, દોહા છે. દોહા કોઈ કહે ને તો તરત આપણે થાય કે હા વાંચીને મોઢે કરી દઈશ. શાસ્ત્ર કહેતો કે આખું શાસ્ત્ર મોઢે કરવાનું છે, આખો ગ્રંથ મોઢે કરવાનો છે. એટલે કાવ્ય જેવું એનું રૂપ અને શાસ્ત્ર જેવું એનું સ્વરૂપ. આ બી એક ગ્રંથ, અને આ બધું સાથે કેટલું રોચક નિરૂપણ છે. ને તો તત્વજ્ઞાનની વાતો કેવી શુષ્ક લાગે, કેવી નીરસ લાગે. એના બદલે બહેને કહ્યું તેમ શેરડી જેવી, ખજૂર જેવું, મધ જેવું, જેવું પ્રભુનો આત્મસિદ્ધિ વગેરે ગ્રંથોનો લેખનનો સમય આવ્યો
સૌથી વધારે એ કથા કહેવાતી જ નથી. અંબાલાલને કીધું ફાણ સૂચક કાગળ ઉપર લખવાનું, આવી બધી કથા થાય છે. પણ એક અદૃશ્ય ઘટના બી બની. મધ દોડતું દોડતું આવ્યું કે મારું માધુર્ય હું તમને અર્પણ કરું છું. અમૃત આવ્યું, અમૃત, અને કહેવા લાગ્યું કે ચોરના ડરથી મારે મારી સેફ્ટી કરવા માટે હું તમારા શરણે આવ્યો છું, આ અમૃત તમને અર્પણ. અને એટલે તો આને વચન નથી કહેવાતું, વચન આ અમૃત કહેવાય છે. દિશા સૂચન કરે છે, જીનાગમોના રહસ્યોને પ્રગટ કરે છે, આત્મક સન્મુખ કરવાનું દૈવત જે આ ગ્રંથમાં છે તે કારણે આનું નામ વચનામૃત એ યથાર્થ જ છે. કલ્યાણના ઈચ્છુકો, આત્મકલ્યાણ જેને કરવું છે, હૃદયમાં પ્રતિષ્ઠિત થઈ જાય એવું આ ગ્રંથ છે. નિરંતર ટેરવે રહી જાય, નિરંતર એનું સ્મરણ થાય અને તે થકી સ્વરૂપાનુસંધાન થાય એવી તાકાત છે આ ગ્રંથમાં. અને તેથી વારંવાર ઊંડો અભ્યાસ કરવાથી એના અતલ ઊંડાણમાં પ્રવેશીને સ્વાનુભૂતિ કરવી એ જ આપનું કર્તવ્ય છે. પ્રત્યેક વાર વાંચન, મેં પહેલી વખત જ્યારે વાંચન શરૂ કર્યું હતું, પહેલી વખત વાંચન 1984 જ કર્યું હતું. એની પહેલાં ઓલરેડી ગ્રુપ બની ગયું હતું, 100-200 ગ્રુપ તો હતું એની પહેલાં. પણ 1984 પહેલી વાર વચનામૃત વાંચ્યું અને પછી એવરી યર બીજા બધા ગ્રંથોના અભ્યાસ સાથે વચનામૃત તો હોય જ. 2009 સુધી એવરી યર, અને દિવસમાં તો વારંવાર એને રિફર કરવાનું આવતું. આ તો સલંગ અભ્યાસની વાત. પરંતુ મારો અનુભવ છે, પ્રત્યેક વાંચન વખતે એ નૂતન જ ભાસતું હતું, નવું જ ભાસે. મને એમ જ થાય કે આ સ્કીપ થઈ ગયું હતું લાસ્ટ ટાઈમ. નવું જ ભાષે એક, અને અધિક ને અધિક માધુર્ય પ્રગટે એમનામાંથી. આ મારો અનુભવ છે. તો એનું નિરંતર અભ્યાસ કરી, દ્રષ્ટિ સાથે વનાય જાય એવો પુરુષાર્થ કરી. કારણ કે મુમુક્ષુઓ માટે, આત્મકલ્યાણના પીપાસુઓ માટે પરમ કૃપાળુ દેવ તરફથી આ અમૂલ્ય ભેટ છે. આમ તો જન્મદિવસ તો પ્રભુનો છે અને આપણે ભેટ લઈને જવું જોઈએ. એને બદલે જન્મદિવસે આપણે ભેટ મળી રહી છે વચનામૃતની. જાણે પ્રભુ કહી રહ્યા છે, આને વાંચજો, વિચારજો, મોક્ષ પ્રસાદનું શિલાન્યાસ કરજો અને પછી નિરંતર એનું નિધિ ધ્યાસન કરતા કરતા સાંગો પાંગ એ મોક્ષ પ્રસાદનું નિર્માણ કરજો અને અંતે કેવળ જ્ઞાનરૂપી કલશ ચડાવજો. એ જ વચનામૃતના અભ્યાસની ફલશ્રુતિ છે અને એ જ આપનો આ ત્રિદિવસીય મહોત્સવની પણ ફલશ્રુતિ છે. ઓમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્ય શ્રી રામદૂતમ શરણમ પ્રપદ્ય. સૌ પ્રથમ પરમ કૃપાળુ દેવ એમની નિરંતર વિસ્તરતી જતી ચેતનાને આ વ્યાસપીઠ પરથી હૃદયપૂર્વક પ્રણામ કરું છું. વિશેષ રૂપે એમની ચેતના જેમનામાં અવતરિત થઈ છે એવા પરમ પૂજ્ય ગુરુજી, આપને મારા પ્રણામ. અને આ મંગલ ઉત્સવે જેમની આશીર્વાદક ઉપસ્થિતિ છે એવા સૌ પૂજ્ય ચરણોમાં મારા પ્રણામ. સમાજના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, આપ સૌ સાધક ભાઈ બહેનો, સૌ પહેલાં
હું ક્ષમા માંગી લઉં કે મારે 11 વાગે અહીંયા પહોંચવાનું હતું, હું 30 મિનિટ મોડો પડ્યો છું, પણ સત્સંગમાં પહોંચવામાં ક્યારેય મોડું થતું નથી, જ્યારે પહોંચો ત્યારે વહેલું જ હોય છે, અને હું આવી શક્યો એનો મને બહુ આનંદ છે. અને મારી જેવી અનુકૂળતા હતી સમયની, એવી અનુકૂળતા કરી આપી આપે એ આપની ઉદારતા છે. ત્રીજી વખત મારે આવવાનું થયું, પણ આમ તો આપણી સંસ્કૃતિ પ્રમાણે ત્રિસત્ય થાય પછી વાત પૂરી થઈ જાય, પણ અહીંયા એવું નહીં થાય. જ્યારે જ્યારે આપની સેવા અને આપ દ્વારા જે સંવેદનાની હમણાં વાતો થતી હતી, એવા સત્કર્મો અહીંયા થઈ રહ્યા છે એના સાક્ષી બનવાનું જ્યારે જ્યારે સદભાગ્ય મળશે ત્યારે આવવાનું સ્વાભાવિક ગમે. હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. રામચરિત માનસમાં 3 પ્રકારના જીવોની ચર્ચા થઈ. દરેક દર્શનોમાં દરેક પ્રવાહી પરંપરા પોતપોતાની રીતે જીવની શ્રેણીઓ પોતાના અનુભવ પ્રમાણે રજૂ કરતી હોય છે, એમ રામચરિત માનસને એક પોતાની દ્રષ્ટિ છે અને એમાં 3 પ્રકારના જીવની વાત કહી છે. એક વિષયી, બીજો જીવ સાધક, અને ત્રીજો કે સિદ્ધ. 3 પ્રકારના જીવો આ સૃષ્ટિમાં હોય છે. હું તમે જાણીએ છીએ કે આ જગતમાં વિષયી પ્રકારના જીવોની ઘણી મોટી બહુમતી હોય છે, જેમાં અમુક વિશેષ ચેતનાઓને છોડીને લગભગ આપણે બધા આવતા હોઈએ છીએ. એમાંથી થોડા ચડાયેલા જે નીકળ્યા છે એ બધા સાધક જીવ છે, અને એમાંથી શિખર ઉપર પહોંચે છે એ સિદ્ધ છે. પરમ કૃપાલુ દેવની વિચારધારામાં થોડું ઘણું વાંચ્યું હોય, આપને સાંભળ્યા હોય, સંતોને સાંભળ્યા હોય, ગુરુ કૃપાથી કંઈક અનુભવ્યું હોય, એના આધારે હું કહું તો મોટાભાગના, આપના માટે મારે કંઈ કહેવાય નહીં, પણ હું મારી જાતને મૂકીને એટલું કહી શકું કે વિષયી જીવ છીએ. પણ પૂજ્ય ભગવાન ગુરુજી, હું કોઈ અહીંયા અભિપ્રાય આપવા નથી આવ્યો કે મારો કોઈ નિર્ણય આપવા નથી આવ્યો, પણ જે રીતે મેં આપને હું જોઈ રહ્યો છું, જોતો રહ્યો છું, આપ એક પરમ સાધક છો. અને પરમ કૃપાળુ શ્રીમદ એ પરમ સિદ્ધ પુરુષ છે. મને એમ લાગે છે આ પંડાલમાં, આ સભામાં વિષયી, સાધક અને સિદ્ધ આ ત્રણેયનો એક સંગમ છે. આવો હું ને તમે સાધક થવાની કોશિશ કરીએ, અને સાધક જે આપણી વચ્ચે બિરાજમાન છે, હું નથી માનતો કે એને સિદ્ધ થવું હોય, હું જ્યાં સુધી સમજી શકું, કારણ કે સિદ્ધ થવાના ખતરા બહુ હોય છે, અને જે આપણને સિદ્ધ બનાવી દે છે એ જ આપણને પાછા ખીણમાં નાખતા હોય છે, એટલે એ બહુ જ. પરંતુ સાધક હોવું એ બિલકુલ વચ્ચેની સ્થિતિ છે.
પરંતુ રામકથા ગાતા ગાતા આપ સૌના આશીર્વાદ મેળવીને મને એવું સમજાયું કે વિષય સાધક અને સિદ્ધ પછી પણ વધારે ઓડકાર આવે એવી કોઈ સ્થિતિ હોય તો એ છે શુદ્ધ. અને તેથી મને કહેવા દો કે પરમ કૃપાલુ દેવ સિદ્ધ તો છે જ, પણ એ શુદ્ધ છે. હવે પ્રશ્ન એ થાય કે મારે તે વિષયમાંથી સાધક થવું છે, સિદ્ધ તો નથી થવું, પણ મારી રુચિ, મારી સ્વાભાવિક રુચિ શુદ્ધિમાં વધારે રહી, તો પરમ કૃપાલુ દેવ એ સિદ્ધ થયા પછી પણ શુદ્ધ છે. બ્રહ્મને આપણે સિદ્ધ નથી કહ્યો, બહુ ભારતીય વાંગ્મયમાં બ્રહ્મને બહુ સિદ્ધ પ્રતિપાદિત કરવામાં નથી આવ્યો, બ્રહ્મ શુદ્ધ છે. આ જ વસ્તુ સતત કહ્યો, જે પરમ તત્વ છે એને આપણે શુદ્ધ ગણ્યો છે કે એ શુદ્ધ તત્વ છે. પરમ કૃપાલુ દેવ એ શુદ્ધ છે. એ શુદ્ધિ આવી કેમ? હમણાં જ ભગવાને પણ શુદ્ધ શબ્દ વાપર્યો સંવેદનામાં, કેવી શુદ્ધતા, એવી સંવેદનશીલતા, એવી પીડા આપણામાં જાગે એવું આપણું એકાદ વાક્ય વચ્ચે આવ્યું. આ શુદ્ધ થવા માટે શું કરવું? વિષય સંસારમાં રહેવા છતાં એ શુદ્ધ થઈ શકાય કે આ બધા પગથિયા ચડવા જ પડે? છે કોઈ ફોર્મ્યુલા કે જે હું ને તમે અનુસરી શકીએ? આ નિસરણી તો છે કે વિષયમાંથી સાધક બનો, પછી સિદ્ધ બનો, પછી શુદ્ધ. તો હું મારી વ્યક્તિગત વાત કરું છું કે મને, આપણે શુદ્ધ છીએ એમ નહીં, પણ મને શુદ્ધનું શિખર વધારે ઊંચું દેખાય છે સિદ્ધ કરતાં પણ. તો આપણે એવું થઈ કરી શકીએ? આત્મા શુદ્ધ છે એમ કહેવાયું, અને આત્માની શુદ્ધ એ તો પરમ શુદ્ધ છે. તો એ શુદ્ધિને પ્રાપ્ત કરવા માટે ભારતીય ઉપનિષદોમાં જે વૈશ્વિક ગ્રંથો છે એમણે બહુ મહત્વની વાત કહી કે સત્ય સત્યેન લભ્યસ તપસા યેશ આત્મા. શુદ્ધિ આવે છે બાપ બે વસ્તુથી, એક સત્યથી અને તપથી. કારણ કે આત્મા પરિશુદ્ધ છે, પરમ શુદ્ધ તત્વ આત્મા છે, અને એ એ શુદ્ધિને, એ આત્મતત્વને આપણે ત્યાં કહેવાયું છે શુદ્ધોસી બુદ્ધોસી. આ વાક્ય આપણે ત્યાં બહુ પ્રસિદ્ધ છે. શુદ્ધતા મેળવવા માટે સત્ય અને તપની જરૂર પડે. અને હું બહુ હૃદયપૂર્વક કહીશ, અહીંયા આવ્યો છું, આપને મારા તરફ આટલો બધો સ્નેહાદર છે, પૂજ્ય ગુરુજી બહુ જ આત્મીય સંબંધ રાખે છે, એટલે કાંઈ રાજી કરવાનો કોઈ મારો ઉપક્રમ નથી, પણ મને કહેવાનો આનંદ થશે કે શ્રીમદ પરમ કૃપાલુ દેવે જે શુદ્ધિ પ્રાપ્ત કરી છે, જેટલું હું એમને સમજી શક્યો છું, એમાં બે બહુ જ મોટા પરિબળોએ કામ કર્યું, એક એનું સત્ય અને બીજું એનું તપ. આવું તપ ગજબ તપ છે આ મહાન ચેતન, અને એમનું સત્ય. મારે પાંચ વસ્તુ કહેવી છે, બે તો છે જ અને આપમાં તો બધું જ હોય, પણ ગુરુકૃપાથી મને થોડુંક સમજાયું. બાપ મારે ને તમારે આપણા જેવા માણસોએ જો શુદ્ધ સુધી પહોંચવું હોય તો તપ અને સત્ય તો જરૂરી છે જ, પણ સાથે સાથે એક ત્રણ વસ્તુ પણ બહુ જ જરૂરી મને લાગી છે, મારા થોડા અનુભવમાં લાગી છે, એટલે હું તમને શેર કરું તમારી સાથે. એ છે એક સદગ્રંથનો સ્વાધ્યાય, એ માણસને શુદ્ધ કરવાનું બહુ જ મોટું કામ કરે. જે જે સદગ્રંથો પરમ ચેતનાઓ એ મને તમને આપ્યા છે એનો સ્વાધ્યાય, એમનું સેવન, અથવા તો અધિકારી કોઈ મહાપુરુષ દ્વારા એનું શ્રવણ, એ મને તમને વિશેષ શુદ્ધ કરી શકે એવી મારી ધારણા અને થોડો અનુભવ પણ ખરો. બીજું શુદ્ધ થવાનું એક બીજું લક્ષણ પણ મને દેખાય, અને તે છે પોતપોતાના ઈષ્ટનું સ્મરણ.
काबे से बुत कदे से कभी बज में जान से आवाज दे रहा हूँ तुम्हें हर मकाम से। जेनी जे रुचि जेने जे इष्ट पसंद होय जेना स्वभाव में जे परम तत्व अनुभवातु होय एनु स्मरण मने एवं लागे छे मने तमने विशेष शुद्ध करी शके। हरिस्मरण प्रभु स्मरण जे नाम दोते सदग्रंथ सेवन हरिस्मरण अने त्रीजु बहुज मोटू बल छे शुद्धिनु अने ते छे आपना सद्गुरुनी अकारण कृपा। जेना ऊपर पोताना सद्गुरुनी अकारण कृपा हशे ए माणस शुद्धताना शिखर ऊपर चढ़शे। एटले सत्य ने तप तो आपणी सामे देखाय छे कि जेमणे परम शुद्धि प्राप्त करी नाम स्मरण थी पण थई शके छे सद्ग्रंथना सेवन थी थई शके छे अने आपणे जेना चरणना आश्रित होईए એવા કોઈ બુદ્ધ પુરુષની અહેતુ કૃપા દ્વારા પણ શુદ્ધતા પ્રાપ્ત કરી શકાય। ભગવાન હમણાં કહેતા હતા સંવેદના સંવેદના નથી પ્રગટતી એનું એક જ કારણ કે ક્યાંક મારા તમારામાં અશુદ્ધિ પડી છે। આ અશુદ્ધિ સંવેદના પ્રગટ નથી થવા દેતી। આપે એમ કહ્યું કે એક બીમાર માણસ પણ જો સાજો થઈ જાય તો બધું સફળ છે, તો આ બધું સફળ છે। જેટલો માણસ અંદરથી શુદ્ધ હશે એટલો સંવેદનશીલ વધારે હશે અને થોડો ઘણો ફેરફાર થાય। મને ઘણા એમ કહે કે આ બધા ધાર્મિક સંમેલનો થાય છે, આ બધું થાય, એ કીધું ભાઈ અમે કાંઈ આખા જગતને સુધારી દેવા નીકળ્યા નથી, એ અમારું ગજું પણ નથી, અવતારો પણ કરી શક્યા નથી, એના સમયમાં પણ ડખાનો કોઈ પાર નહોતો, એ બધું જ હતું, પણ આ મને તો કોઈ પૂછે તો હું એટલું જ કહું કે હું કોઈને સુધારવા નીકળ્યો જ નથી, હું બગડી ન જાઉં એટલા માટે નીકળ્યો છું। આપણે થોડાક બચી જઈએ તો આમાંથી કોઈ એમ સંકલ્પપૂર્વક નહીં કરી શકે કે હું જગતને બદલી નાખું, શક્ય જ નથી સાહેબ। આપણે થોડા ઘણા શુદ્ધ થઈએ, પરમાત્માએ જે ક્ષમતા આપી હોય એ ક્ષમતાનો સદુપયોગ કરતાં કરતાં તો ઘણું થઈ શકે। વ્યક્તિગત વાતો કરવી એ બરાબર નહીં, પણ આપ સાધકો બેઠા છો, પૂજ્ય ગુરુજનો બેઠા છે, એક મારા જેવા મારા તરફ સ્નેહાદર છે એટલે મારી વાતને જરૂર અંગત વાત કરું છું, ક્ષમ્ય કરશે। હું નાનો હતો, કદાચ પ્રેરણા મળે એટલા માટે કહું કે હું નાનો હતો 9 વર્ષનો, અને જેના પાસેથી હું રામાયણ પ્રાપ્ત કર્યું મેં એ મારા દાદા, મારા જે ગુરુ છે મારા ભગવાન, એ અમારા માટીના ઘરમાં પૂજા કરતા હતા સવારમાં। મારા પિતાજી ઓસરીમાં પૂજા કરતા હતા અને આપણું ગામડાનું જે પાણિયાર્યું હોય બે ગોળા પાણીના ભર્યા હોય ત્યાં એક લોટો હતો। મારા પિતાજીએ મને પૂજા કરતા કરતા એમ કહ્યું કે ભાઈ આ આ નાખી દે, આ ખાલી કર, એટલું એ બોલ્યા। મને ખબર નહીં કે લોટામાં દૂધ ભર્યું છે, અને મેં એ દૂધનો લોટો જોયા વગર એક પાણીનું કુંડું અમે ફળિયામાં રાખતા કે વપરાશનું પાણી એમાં, પછી બહાર કોઈને નડે નહીં એ રીતે ફેંકી દેતા, એમાં મેં એક શેર દૂધનો લોટો, પછી મને ખબર પડી કે આ દૂધ। અને મારા બાપુજી ઠપકો ના આપે પણ એટલું જ કહ્યું કે ભાઈ ભગવાને આપણને આંખો આપી છે એનો સદુપયોગ કરો, આટલું મને કહ્યું કે એક શેર દૂધમાં 24 કલાક આપણે કાઢવાની હોય છે અને તે જોયા વગર આમાં નાખી દીધું, એટલે એક મીઠો ઠપકો આપ્યો। ત્યારે મારા દાદા જે સંવેદના શું કહેવાય એ હું આપને કહું છું, એ પૂજા કરતા હતા, એણે રામાયણનો પાઠ બંધ કરી અને મારા પિતાજીને એમ કહ્યું, મારા પિતાજીનું નામ પ્રભુદાસ બાપુ, કે પ્રભુદાસ આપણે ગામડામાં રહીએ છીએ, આજના જગતથી આપણે પરિચિત છીએ, કે તને એટલી ખબર છે કે લોકો દૂધમાં પાણી નાખે છે એ બરાબર છે કે હા બધા દૂધમાં, આ છોકરાએ પાણીમાં દૂધ નાખ્યું છે ઠપકો આપમાં, અને પાણીમાં દૂધ નાખ્યું છે, ભલે એ બગડ્યું પણ એટલા કુંડાનું જે પાણી છે એ કાંઈ દૂધ નથી થવાનું, આપણું હતું એ પણ ગયું, પણ છતાં એ કુંડામાં જે પાણી હતું
એનો થોડોક રંગ બદલ્યો છે. મારે ને તમારે એટલું જ કામ કરવાનું છે, બધું દૂધ થવાનું નથી, પણ થોડોક રંગ બદલે તોય ઘણું છે. બધું કાંઈ થાય એમ નથી. આ બધા જ ધંધા થાકી જવાના છે, આમાં થાકી જ જવાનું છે સાહેબ. પણ છતાંય મહાપુરુષો શરીરની પરવા કર્યા વગર, તબિયતની પરવા કર્યા વગર નિરંતર ચરે વહેતી કરે છે. એ શું કામ? કે આટલા જે મારી સામે બેઠા છે એક શ્રદ્ધા લઈને, એનો થોડો કે જો રંગ બદલે. બે વખત આવ્યો ત્યારે તો સફેદ રંગ હતો, અત્યારે થોડોક લાલ રંગ થયો છે. ક્યાંક ક્યાંક ભગવો રંગ થયો છે, થોડોક લાલ છે. એ તો આ પ્રસંગ પૂરતી હશે જે હોય, પણ હું તો એ અર્થમાં કે રંગ બદલવો જોઈએ. દાદા ધર્માધિકારી એમ કહેતા કે પેલી આપણી જૂની વાર્તા નહીં કે અકબર બિરબલને નામે છે કે ભાઈ તળાવમાં બધા એક એક લોટો દૂધ પધરાવો તો આખું તળાવ દૂધનું થઈ જાય. આખા ગામે વિચાર્યું કે કોણ જોવાનું છે, બધા તો દૂધ પધરાવાના, આપણે પાણીનો લોટો નાખી દઈએ તો કોને ખબર. આવું આખા ગામે વિચાર્યું અને બધાએ પાણીના લો, પણ એક માણસ, એક નાનો ગામડાનો એ માણસ હશે ક્યાંક આજુબાજુમાં, એને એમ થયું કે નહીં, રાજાએ કીધું છે દૂધ પધરાવાનું અને આપણે બે એમ. અને એક વસ્તુ ચોક્કસ કે નાના માણસમાં હજી જેટલી ઈમાનદારી છે. અમારા નગીન બાપા એમ કયા કરે કે આ દેશમાંથી ધર્મનું પતન કે આ દેશનું પતન શક્ય નથી, કારણ કે નાનામાં નાના માણસમાં જે સંવેદના અને પ્રમાણિકતા છે એ. બીજું વધારે કંઈ કહેવું નથી. મેં તો હમણાં એક ગામમાં કહ્યું કે આપણે ત્યાં ત્રણ સૂત્ર છે લાલબહાદુર શાસ્ત્રીએ આપેલા કે જય જવાન જય કિસાન, બરાબર છે. પછી કદાચ વાજપેયીજીએ આપ્યું પેલો અણુ વિસ્ફોટ પેલો પ્રયોગ કર્યો ત્યારે ડૉક્ટર કલામ સાહેબની કે જય વિજ્ઞાન કહ્યું. પણ આ ત્રણેય કેટલા મહત્ત્વના સૂત્ર, જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન. પણ હવે તમને એમ નથી લાગતું, કમસે કમ આપણા દેશમાં જય ઈમાનની જરૂર છે. જય ઈમાન, પ્રમાણિકતા, આ ત્રણેય ક્ષેત્રમાં વધારે ને વધારે પ્રમાણિક, દરેક ક્ષેત્રમાં એ જે ઈમાન તૂટે છે, એ જે પ્રમાણિકતા તૂટે છે, રંગ બદલે. દાદા ધર્માધિકારી કહેતા કે ગામડાના માણસે દૂધનો લોટો નાખ્યો ત્યારે એના પાડોશી કીધું કે આખું ગામ પાણી નાખ્યું, આ તારા એક દૂધના લોટાથી કાંઈ રંગ થોડો બદલવા, આ દૂધનું થશે. કે મને ખબર છે તળાવ કોઈ દી આખું દૂધનું થ, પણ મેં એક લોટો સાચું દૂધ નાખ્યું તો થોડો રંગ બદલ્યો છે. આ બધી જ સદ પ્રવૃત્તિ રંગ બદલવાની પ્રવૃત્તિ છે સાહેબ, અને થોડોક રંગ બદલ. અને એમાંય આત્માને કોઈ રંગ નથી, પરંતુ આપણો આત્મા પણ વિષયમાંથી સાધક, સાધકમાંથી સિદ્ધ અને એમાંથી શુદ્ધ સુધી રંગ બદલતો જાય તો કેટલું મોટું જીવન આપણે ધન્ય માની શકીએ. અમારા ગામડામાં એમ કહેવાય છે કે આજુબાજુના ખેતરમાં ક્યાંય પાણી ન હોય અને ઘાસની ગંજી પડી હોય, ઓચિંતા કોઈ કોઈ વટેમાર્ગું નીકળે ને એણે બીડી ફેંકી દીધી હોય અને આખી ગંજીમાં આગ લાગે તો આજુબાજુમાં ક્યાંય પાણી નથી, કોઈ માણસ નથી. જેનું ખેતર છે એ બિચારો આવે તો આજુબાજુથી માટી નાખે તો પણ ગંજી એટલી સળગી ચૂકી છે કે એને ઓલવી શકાય એવું નથી. ત્યારે ડાયો ખેડૂત ગંજી ઓલવવાનો પ્રયત્ન ન કરે, એમાંથી કેટલા પૂળા બચી શકે એટલાને ખેંચીને બહાર કાઢવાનો પ્રયત્ન કરે. મને એમ લાગે છે ભગવાન અને બધા સંતોનો આ એક જ કાર્યક્રમ છે કે આખું બધું હળગી રહ્યું છે એમાંથી જેટલા પૂળા બહાર ખેંચી લેવાય. આ બધા પૂળા ખેંચી લેવાની વાત છે કે જેટલા સાધકોને તારવી લેવાય, બાકી વ્યવસ્થા નથી તો બહુ જ મોટું કામ થઈ શકે. ધરમપુરના આ ઊંચાઈ પર અને ધરમપુર ઊંચાઈ ઉપર જ હોવું જોઈએ. ઘણી વખત ધરમપુર જે નીચે વયું જાય છે અનેક જગ્યાએ, એને બદલે ધરમપુર જ્યાં સુધી ઊંચાઈ ઉપર રહેશે ત્યારે આ બધા. અને મને ગુરુદેવની વાત એટલા માટે મને ગમે કે એમણે સંકીર્ણતા છોડી દીધી છે, એ બહુ મોટું કામ કર્યું છે. હા,
એના કાર્યક્રમમાં સાધકો નાચતા હોય છે, ગાતા હોય છે, હસતા હોય છે. એટલે હું જ્યારે અહીંયા આવ્યો, મેં જોયું બધાને નાચતા, ત્યારે મને એમ થયું કે અહીંયા આપણે જામે એવું છે. બાકી તો બધા ગંભીર થઈને બેઠા હોય, ન હસી શકીએ, ન આપણે દાંત કાઢી શકીએ, ન કાંઈ એન્જોય કરી શકીએ. જાણે તો આપણે હાવ કેટલા કેટલા પાપ કરીને આવ્યા છીએ. એવું જે સભા હોય એને મુસ્કુરાતી પ્રવચનો આટલા પ્રકારના હોવા જોઈએ. આ તો ઠીક છે, હું અત્યારે મારે જલ્દી પૂરું કરવાનું છે, આપણે સમય સાચવવાનો છે, અને હું ઊભો ઊભો બોલું ત્યારે મને ખબર હોય છે કે આ કથા નથી. કથામાં તો બેઠો બેઠો બોલું એટલે 4 કલાક બોલું, અને કથા છે ને એ મારું હોલસેલ છે, આ તો રિટેલ છે સાહેબ, બધું હોલસેલ છે. એમાં પછી એટલે મને ખબર છે કે મારે, હું તો આ પૂરતી જ અહીંયા આવા પ્રવચન ઊભો રહું છું બાકી. અને હવે ધર્મગુરુએ ઊભા થવાની જરૂર છે. એટલું જ નહીં, આપણે જગતને કીધું ઉત્તિષ્ઠત ઉત્તિષ્ઠત ઉત્તિષ્ઠત. હવે આ દુનિયા આપણને કહે એવું ઈચ્છું છું કે ઉત્તિષ્ઠત ઉત્તિષ્ઠત. આ દુનિયા આપણને કહે કે તમે મહાત્માઓ ઊભા થાઓ. હવે તમે ઊભા થાઓ, અને આજનું મહાત્મા ગણ ઊભો થયો છે. આજ બધા ઊભા થયા છે અને જાગૃત કરવાનો પ્રયત્ન કરે છે. એટલે ઘણા પ્રવચનો ડાન્સિંગ પ્રવચન હોય, ક્યાં નૃત્યમય પ્રવચનો હોય સાહેબ, ઘણા સિંગિંગ લેક્ચર હોય. આ બોલે એ ગદ્યમાં પણ લાગે પદ્ય કે જાણે કવિતા, એવું સ્માઈલ આમ આમ સ્માઈલ કરતાં કરતાં પ્રવચનો હોય. આ બધું બાબાએ કહ્યું. નારદ ભક્તિ સૂત્ર ઉપર બોલે, બ્રહ્મસૂત્ર પર બોલે, આ બધા જ ગ્રંથોને લઈને તમારી પાસે મૂકે છે. એ મને બહુ ગમે, નહીંતર તો આપણે બધા જ આપણા આપણા ચોખામાં એટલા હાંકડા થઈ ગયા છીએ કે વાત પૂછોમાં આ બધી દિવાલો તોડીને આ બાવો બહાર નીકળ્યો છે. નહીંતર બધા ધર્મમાં કેટલા કેટલા વિભાગો છે, આપણે આપે જાણું એ જાણું, બધાના મને કોઈ બહાર નીકળી શકતા નથી. ઘરની બહાર નીકળ્યા પણ ગ્રંથની બહાર નીકળી શકતા નથી સાહેબ, ગ્રંથિઓથી બહાર. આ બધા જ વિષય ઉપર આ મહાપુરુષ બોલે છે એનો મને આનંદ છે. એટલું જ નહીં પણ સત્ય જ્યાંથી મળ્યું હોય એના ઉલ્લેખ સાથે એ પ્રવચન કરે, આ વિશાળતા હોવી જોઈએ સાહેબ. આ એક મોટું આવી ઘટનાને હું 21મી સદીનું શુકન ગણું છું. અને એ ધર્મપુર આ ઊંચાઈ એ શુકનને ચરિતાર્થ કરવામાં અગ્રેસર છે એનો એક સાધુ તરીકે મને ખૂબ જ આનંદ છે. બાકી એમના માટે હું કાંઈ કહું એમને ન ગમે, મારા માટે કહે એમને ન ગમે, અમે મૌન રહીને પણ આનંદ કરી શકીએ એટલો અમારામાં પ્રભુએ કૃપા. પણ રાજીપ બહુ થાય છે એ તમને, અને એમાં મોટી વસ્તુ મને એ ગમી ભગવાન કે યુવાનોને તમે પકડ્યા છે. આ મોટી ઉંમરવાળા હોય એની પાસેથી પૈસા લઈ લ્યો, હોસ્પિટલો બનાવો, સુંદર સેવાના પકડો આ લોકોને. આ લોકોએ તો આપણા ઉપર, વડીલોએ તો પોતાના અનુભવથી કેટલા ઉપકાર કર્યા છે, આપણને કેટલું કેટલું સાચું ખોટું માર્ગદર્શન આપ્યું છે, બહુ કર્યું છે આ લોકોએ. પણ આજે યુવાની, અને કેટલી શિસ્તબદ્ધ યુવાની, હું બહુ રાજી થાઉં છું બાપ સાધકો, તમને પગે લાગું કે તમારામાં જે ગુરુ નિષ્ઠાની વિનમ્રતા છે એને મારા સલામ છે સાહેબ. નહીતર આજે ચેલા ગુરુના ચેલા એટલે જ થાય છે કે 2 વર્ષ પછી હું એનો ગુરુ થઈ જાઉં એની રાહમાં જ છે બધા. એને બદલે આ જે સત્યનું અનુસરણ છે એ બહુ મોટું શુકન છે. હું અહીંયા આવી શક્યો એનો મને બહુ જ આનંદ છે. અને અમારે રામાયણમાં તો એવું લખ્યું છે, અરે તુલસીદાસજીનું એવું કહેવું છે, રામાયણમાં નથી આ વસ્તુ પણ તુલસી એ કહ્યું છે કે એક ઘડી આધી મેં પુન્યા હતા, અડધામાં અઘડી કરતાય તો એ અડધી ઘડી એટલો મને સતું.
મને તુરત જ કહેવા કે ભગવાન બોલવાનું બંધ કરી દેશે, તમારે બોલો. મેં કહ્યું નહીં, હું કાંઈ એમનેમ કાંઈ લીધા વગર જાઉં, એમનેમ કાંઈ પૈસા નથી લેતો, પણ પ્રવચન તો સાંભળવું ને, દક્ષિણા નથી લેતો, પુરસ્કાર નથી લેતો, શાલ આપે એ લઈ લઉં, કારણ કે આ લોકોની શાલ બહુ સુંદર હોય છે, શાલ બહુ સરસ હોય. પણ મારે વચનામૃત સાંભળવા હોય ભગવાનને, મારો મનોરથ છે કે રવિવારનું આપનું પ્રવચન મારે મુંબઈમાં એટેન્ડ કરવું છે, પણ હવે મારે રવિવારે જ પૂરું થતું હોય જ્યાં હોય ત્યાં, પણ ક્યારેક લાભ લઈશ એટલે મને મોકો મળ્યો, એટલે મેં વિનંતી કરી ભગવાન થોડુંક વધારે બોલે. અને કેવા જગતના દ્રષ્ટાંતો મૂકી મૂકી અને મને તમને એમણે સંવેદનાના પાઠો ભણાવ્યા, કેટલું મોટું કામ થઈ રહ્યું છે. અહીંયા શ્રીમદની પરમ કૃપાલુની કૃપાથી આટલી વિધવિધ સેવાઓ થઈ રહી છે, આટલો મોટો એક સેવાનો યજ્ઞ વિશેષ રૂપે હોસ્પિટલના રૂપમાં શરૂ થઈ રહ્યો છે, અને જલ્દી એ તો પરમ ચેતનાની કૃપાથી પૂરું થશે જ, પણ એ જ્યારે થાય ત્યારે પાછું મને બોલાવજો. હવે એમાં મારો સ્વાર્થ છે કે બે વર્ષે પૂરું થાય તો એટલો તો ફાયદો કે બે વર્ષ જીવવાના તો પાકા થઈ ગયા આપણા, કે રહેવાના છીએ આપણે, એ તો નક્કી થઈ ગયું, એટલે મને બોલાવજો. એટલા માટે ઉદ્ઘાટન કરવા માટે નહીં, આ સેવા પ્રકલ્પનો જોઈને રાજી થવા માટે મને બોલાવજો, કારણ કે હોસ્પિટલનું ઉદ્ઘાટન બીમાર થયા વગર કરી જ ન શકાય. પહેલાં આપણે ભરતી થવું જોઈએ તો જ ઉદ્ઘાટન કરી શકાય, આપણે એવો ધંધો કરવો નથી. પણ હું એ જોવા ઈચ્છું છું કે આરોગ્ય મંદિર અહીંયા નિર્માણ થાય, અને દવા તો કામ કરતી જ હોય છે, આખી દુનિયામાં દવાઓ કરે એની રીતે, પણ મોટામાં મોટી આ આરોગ્ય મંદિરમાં દુઆ કરતાં પરમ કૃપાલુની દવા કરતાં દુઆ કામ કરશે, અને જે વર્તમાન ચેતના બેઠી છે એની કરુણા દૃષ્ટિ કામ કરશે. તો આવો સાહેબ, તો બસ આપણે ઉદઘાટનમાં પાછા મળશું.